Hello friends, I hope you're fit and fine. Today we will learn about the function of next macronutrients is primary macronutrients. In my last video I was complete three macronutrients derived from the air and water are carbon, oxygen and hydrogen. Carbon is derived from the atmosphere in the form of carbon dioxide and oxygen is derived from the air as well as water, and next one is hydrogen. So this hydrogen is derived from the only water from the soil. So these three macronutrients, carbon, oxygen and hydrogen, derived from the air as well as water, it is a most important essential requirement for the plant. And so friends, you know about the what is the primary macronutrients. There are three primary macronutrients are nitrogen, phosphorus and potassium. Out of three, most essential requirement of the macronutrients is nitrogen. ત્રણ પ્રાઇમરી મેક્રોન્યુટ્રિયન્ટ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, જે પ્લાન્ટને સૌથી વધારે જરૂર હશે, પ્રાથમિક એની રિક્વાયરમેન્ટ હશે. એસેન્શિયલ મીન્સ આવશ્યક, બરાબર? તો એની આવશ્યકતા હશે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમની સૌથી વધારે જરૂર હશે. એટલા માટે જેને શું કહેવાશે? પ્રાઇમરી મેક્રોન્યુટ્રિયન્ટ. પ્રાઇમરી મીન્સ પ્રાથમિક, એની પ્રાથમિક જરૂરિયાત હશે પ્લાન્ટની, બરાબર? તો એમાંનું એક છે નાઇટ્રોજન. સો ધીસ નાઇટ્રોજન મેક્રોન્યુટ્રિયન્ટ્સ ઇટ ઇઝ અ મોસ્ટ વેરી એસેન્શિયલ રિક્વાયરમેન્ટ ફોર ધી પ્લાન્ટ. પ્લાન્ટને સૌથી વધારે કોઈ વસ્તુ જોતી હોય, ન્યુટ્રિયન્ટ જોતો હોય, તો એ કયો છે? નાઇટ્રોજન. તો ધીસ ઇઝ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. સૌથી વધારે કયો ન્યુટ્રિયન્ટ જોશે? નાઇટ્રોજન જોશે પ્લાન્ટને, બરાબર? એનાથી વધારે એક પણ ન્યુટ્રિયન્ટ જોશે નહીં. એન્ડ લિસન કેરફુલી સ્ટુડન્ટ, nitrogen, about 78% nitrogen present into the our atmosphere, બરાબર? આપણા એટમોસ્ફિયરની અંદર 78% નાઇટ્રોજન પ્રેઝન્ટ હશે. બટ પ્લાન્ટ કેન નોટ એબ્ઝોર્બ નાઇટ્રોજન ફ્રોમ ધી એર. એરમાંથી નાઇટ્રોજન ડાયરેક્ટલી એબ્ઝોર્બ કરશે નહીં. પ્લાન્ટ એબ્ઝોર્બ નાઇટ્રોજન ઇન ધી ફોર્મ ઓફ એમોનિયા, આઇધર નાઇટ્રેટ ફ્રોમ ધી સોઇલ. સોઇલમાંથી શું કરશે? નાઇટ્રોજન એબ્ઝોર્બ કરશે ઇન ધી ફોર્મ ઓફ એમોનિયા એન્ડ નાઇટ્રેટ, NH4 એન્ડ NO3 ના સ્વરૂપમાં પ્લાન્ટ સોઇલમાંથી નાઇટ્રોજન એબ્ઝોર્બ કરશે. સો ધીસ ઇઝ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર યુ. આ બરાબર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સમજી લેજો કે નાઇટ્રોજન રહ્યો જે એટમોસ્ફિયરમાં 78% પ્રેઝન્ટ છે, એ ડાયરેક્ટ પ્લાન્ટ એબ્ઝોર્બ કરી શકતું નથી. પ્લાન્ટ નાઇટ્રોજન લેશે પણ એમોનિયાના સ્વરૂપમાં અથવા તો નાઇટ્રેટના સ્વરૂપમાં. એ કેમાંથી લેશે? સોઇલમાંથી લેશે. તો સોઇલમાંથી નાઇટ્રોજન એબ્ઝોર્બ થશે, એટમોસ્ફિયરમાંથી નાઇટ્રોજન પ્લાન્ટ એબ્ઝોર્બ કરશે નહીં. સો ધીસ ઇઝ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ફોર યુ, બરાબર? આ પોઈન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ વન ઇઝ, નાઉ વી વિલ સ્ટાર્ટ ધી ફંક્શન ઓફ નાઇટ્રોજન ઇન ટુ ધી પ્લાન્ટ. સો soil take up the nitrogen in the form of ammonia, nitrate, ions and form amino acid. સોઇલમાં શું હશે? આ નાઇટ્રોજન જે એટમોસ્ફિયરમાં હશે, જો એટમોસ્ફિયર હેવિંગ અ 78% ઓફ નાઇટ્રોજન, 78% નાઇટ્રોજન પ્રેઝન્ટ હશે. ક્યાં? એટમોસ્ફિયરમાં. તો એ જે એટમોસ્ફિયરમાં નાઇટ્રોજન છે, એ બેક્ટેરિયા શું કરશે? એ નાઇટ્રોજનને એમિનો એસિડ NH4 અને NO3 કન્વર્ટ કરશે. NH4 અને NO3 એને કહેવાશે નાઇટ્રોજન ફિક્સેશન પ્રોસેસ. શું કહેવાશે? નાઇટ્રોજન ફિક્સેશન પ્રોસેસ દ્વારા એટમોસ્ફિયરમાંથી નાઇટ્રોજન સોઇલમાં આવશે ઇન ધી ફોર્મ ઓફ એમોનિયા, NH4 ના ફોર્મમાં આવશે. કોણ કરશે? બેક્ટેરિયા કરશે. એ આપણે નેક્સ્ટ હું તમને નાઇટ્રોજન સાયકલ શીખડાવીશ અને તમને ખબર પડી જશે કે એટમોસ્ફિયરમાં જે નાઇટ્રોજન હશે એ સોઇલમાં આવશે, બરાબર? એ સોઇલમાં કયા ફોર્મમાં આવશે? NH4. એ પ્રોસેસને કહેવાશે નાઇટ્રોજન ફિક્સેશન પ્રોસેસ. તો જે એટમોસ્ફિયરમાં જે નાઇટ્રોજન છે એ સોઇલમાં એનું સ્થાપન થશે કયા ફોર્મમાં? NH4ના સ્વરૂપમાં. કોણ કરશે? નાઇટ્રોજન ફિક્સેશન બેક્ટેરિયા કરશે, બરાબર? નેક્સ્ટ હું નાઇટ્રોજન સાયકલ શીખડાવીશ, એની અંદર તમને ડિટેલની અંદર સમજાવી દઈશ
કે આખી સાયકલ કઈ રીતે નાઇટ્રોજન વર્ક કરતું હશે પ્લાન્ટમાં, એટમોસ્ફિયરમાં ને સોઇલમાં, તો તમને વધારે ખ્યાલ આવી જશે. બરાબર, તો જ્યારે હું તમને નાઇટ્રોજન સાયકલ શીખડાવીશ ત્યારે સમજાઈ જશે. તો સોઇલમાં કયા સ્વરૂપમાં નાઇટ્રોજન હશે? કાં તો એમોનિયા સ્વરૂપમાં, કાં તો નાઇટ્રેટ સ્વરૂપમાં. હવે એમોનિયા અને નાઇટ્રેટ છે એ કેવા કન્વર્ટ થશે? એમિનો એસિડના ફોર્મમાં કન્વર્ટ થશે. ઇટ વિલ બી કન્વર્ટ ઇન્ટુ ધી એમિનો એસિડ. એમિનો એસિડમાં કન્વર્ટ થશે. સો ધીસ એમિનો એસિડ ઇઝ અ પ્લાન્ટ યુઝ ફોર ધી મેન્યુફેક્ચરિંગ ઓફ પ્રોટીન. પ્રોટીન બનાવવામાં કેનો યુઝ થશે? એમિનો એસિડનો યુઝ થશે. ઇટ ઇઝ યુઝ ટુ ફોર્મેશન ઓફ પ્રોટીન એન્ડ એન્ઝાઇમ. જો નેક્સ્ટ પોઈન્ટ, ઇટ ઇઝ યુઝ ટુ ફોર્મેશન ઓફ પ્રોટીન એન્ડ એન્ઝાઇમ. એન્ઝાઇમ અને પ્રોટીન બનાવવામાં શું થશે? એમિનો એસિડનો યુઝ થશે. બરાબર, તો પ્રોટીન રિક્વાયરમેન્ટ છે કે ને પ્લાન્ટને સૌથી વધારે પ્રોટીન જોશે. બરાબર, તો પ્રોટીન લેવા માટે એમિનો એસિડ જોશે. એમિનો એસિડ માટે એમોનિયા જોશે, NH4 જોશે, NO3 જોશે. બરાબર, એ ક્યાંથી મળશે? નાઇટ્રોજન દ્વારા મળશે. તો એટમોસ્ફિયરમાંનો નાઇટ્રોજન શું થશે? NH4 અથવા તો NO3ના સ્વરૂપમાં નાઇટ્રોજન ફિક્સેશન પ્રોસેસ દ્વારા આવશે. એમાંથી એમિનો એસિડ થશે, એમાંથી પ્રોટીન જનરેટ થશે અથવા તો એન્ઝાઇમ જનરેટ થશે. હવે પ્રોટીનનું કામ શું છે? પ્રોટીન thus the form become the part of protoplasm. આ પ્રોટીન છે એનું કામ શું છે? પ્રોટોપ્લાઝમ હશે. ધીસ પ્રોટોપ્લાઝમ હેવિંગ અ 50% ઓફ પ્રોટીન. આ જે પ્રોટોપ્લાઝમ છે એ 50% પ્રોટીનનું બનેલું હશે. એક્સેપ્ટ બાય ધી કાર્બન, ઓક્સિજન એન્ડ સલ્ફર. સલ્ફર, ઓક્સિજન અને કાર્બન પણ પ્રોટોપ્લાઝમમાં હશે. પણ એના સિવાય 50% શું હશે? પ્રોટીન પ્રેઝન્ટ હશે. કેની અંદર? પ્રોટોપ્લાઝમની અંદર. તો પ્રોટોપ્લાઝમની અંદર પ્રોટીન કેટલા ટકા હશે? 50% હશે. એટલે 50% એટલે પ્રોટોપ્લાઝમ બનાવવા માટે પ્રોટીનની આવશ્યકતા ખૂબ વધારે જરૂરી છે. હવે પ્રોટોપ્લાઝમનું કામ શું છે? પ્રોટોપ્લાઝમનું ફંક્શન શું છે પ્લાન્ટની અંદર? સો યુ નો અબાઉટ ધી પ્રોટોપ્લાઝમ. ઇટ ઇઝ યુઝ ફોર ધી એક્ટિવિટી ઓફ સેલ. બરાબર, સેલની એક્ટિવિટી માટે પ્રોટોપ્લાઝમ જરૂરી છે. એક્ઝામ્પલ દઉં તો સેલ ડિવિઝન માટે. સેલ ડિવિઝન માટે પણ પ્રોટોપ્લાઝમ ઇટ ઇઝ અ વેરી યુઝફુલ મટીરિયલ. બરાબર, તો પ્રોટોપ્લાઝમથી શું થશે? સેલ ડિવિઝન થશે. સેલ ડિવિઝન થાય એટલે શું થશે? પ્લાન્ટનો ગ્રોથ વધવા માંડશે. જે રીતનું સેલ ડિવિઝન વધતું જશે એમ પ્લાન્ટનો ગ્રોથ કેવો થતો જશે? વધારે ઝડપથી વધવા માંડશે. સો ધીસ ઇઝ ધી પ્રોટોપ્લાઝમ. ઇટ ઇઝ યુઝ ફોર ધી સેલ એક્ટિવિટી. સેલ એક્ટિવિટી માટે પ્રોટોપ્લાઝમ જરૂરી છે. તો આખી ચેઇન છે, જો સમજો છો કે પ્રોટોપ્લાઝમ શું કેના માટે જરૂરી છે? સેલ ડિવિઝન માટે જરૂરી છે. તો એનો ગ્રોથ વધશે. તો પ્રોટોપ્લાઝમ કેનું બનેલું છે? આવું 50% ઓફ પ્રોટીન, 50% પ્રોટીનનું બનેલું છે. શું બનેલું છે? પ્રોટોપ્લાઝમ. હવે પ્રોટોપ્લાઝમ માટે પ્રોટીન જરૂરી છે. પ્રોટીન માટે એમિનો એસિડ જરૂરી છે. બરાબર, પ્રોટીન કેનું બનેલું હશે? એમિનો એસિડ. એમિનો એસિડ કેનો બનેલો હશે? એમોનિયા અને નાઇટ્રેટ. બરાબર, એમોનિયા અને નાઇટ્રેટ. એમોનિયા અને નાઇટ્રેટ કેના બનેલા હશે? નાઇટ્રોજનના. તો નાઇટ્રોજન સૌથી વધારે જરૂરી છે ફોર ધી ગ્રોથ ઓફ પ્લાન્ટ. સેલ ડિવિઝન કરવા માટે પ્રોટોપ્લાઝમ જોશે. પ્રોટોપ્લાઝમ માટે પ્રોટીન જોશે. પ્રોટીન માટે એમિનો એસિડ જોશે. એમિનો એસિડ માટે એમોનિયા જોશે. એમોનિયા માટે નાઇટ્રોજન જોશે. તો આખી ચેઇન છે. તો સેલ ડિવિઝન કરવા માટે પ્રોટોપ્લાઝમની જરૂર પડે છે. તો આ પ્રોટોપ્લાઝમનું ફંક્શન છે કેની અંદર? પ્લાન્ટની અંદર. તો સૌથી વધારે કયું જોશે? જો પ્લાન્ટનો ઝડપથી ગ્રોથ કરાવવો હોય તો નાઇટ્રોજન સૌથી વધારે જોશે. બીજા એક પણ મેક્રોન્યુટ્રિયન્ટની એટલી બધી જરૂર હશે નહીં. કેટલી? જેટલી નાઇટ્રોજનની જરૂર છે એટલી. હવે તમને સમજાઈ ગયું હશે નાઇટ્રોજનનું ફંક્શન શું છે કેની અંદર? પ્લાન્ટની અંદર. એન્ઝાઇમ એક્ટ એઝ અ કેટાલિસ્ટ. નાઇટ્રોજન ઇટ ઇઝ ઓલ્સો યુઝ ફોર ધી ફોર્મેશન ઓફ એન્ઝાઇમ. એમિનો એસિડનું બીજું કામ શું છે? એન્ઝાઇમ ફોર્મ કરવાનું. એન્ઝાઇમ કેના માટે યુઝ થશે? ઇટ ઇઝ યુઝ ફોર ધી કેટાલિસ્ટ. કેટાલિસ્ટ તરીકે જે રીતે આપણે કેટાલિસ્ટ કામ કરે એ જ રીતે એન્ઝાઇમ પ્લાન્ટની અંદર કામ કરે. કોઈ રિએક્શનને રેટ વધારવા માટે એન્ઝાઇમ યુઝફુલ છે કેની અંદર? પ્લાન્ટની અંદર. તો પ્રોટીન બનાવવા માટે, એન્ઝાઇમ બનાવવા માટે નાઇટ્રોજન ઇટ ઇઝ અ મોસ્ટ રિક્વાયરમેન્ટ. બરાબર, પ્રોટીન અને એન્ઝાઇમ બનાવવા માટે નાઇટ્રોજન સૌથી વધારે જરૂરી છે. પ્રોટીનનું કામ શું છે એ મેં તમને કીધું. એન્ઝાઇમનું કામ શું છે એ પણ મેં તમને કીધું.
નાઇટ્રોજન ઇઝ ઓલ્સો સ્પેશિયલી કન્સ્ટિટ્યુટ ફોર ધી ક્લોરોફાઇલ. બરાબર, જે ક્લોરોફાઇલ છે એની અંદર પણ જે સ્ટ્રક્ચર હશે ક્લોરોફાઇલનું એની વચ્ચે શું હશે? નાઇટ્રોજન પ્રેઝન્ટ હશે. શું હશે? નાઇટ્રોજન. તો જે હરિતદ્રવ્ય છે, ગુજરાતીમાં કહેવાય છે હરિતદ્રવ્ય, એના માટે પણ નાઇટ્રોજન જરૂરી છે. હવે ક્લોરોફાઇલ શું કરશે? જે સનલાઇટ એબ્ઝોર્બ કરવાનું કામ કરશે. બરાબર, ગ્રીન કલરનો જો પ્લાન્ટ હશે, બરાબર, પ્લાન્ટના લીવ્સ ગ્રીન હશે, એ કેને લીધે હશે? ક્લોરોફાઇલ, હરિતદ્રવ્યને લીધે ગ્રીન કલરના હશે. એટલા માટે સનલાઇટ એબ્ઝોર્બ કરવાનું કામ કરશે. કોણ? ક્લોરોફાઇલ. ક્લોરોફાઇલ કેનું બનેલું હશે? નાઇટ્રોજન. ક્લોરોફાઇલ બનવા માટે નાઇટ્રોજન જરૂરી છે. સો ધીસ નાઇટ્રોજન ઇટ ઇઝ ઓલ્સો સ્પેશિયલી કન્સ્ટિટ્યુટ ફોર ધી ક્લોરોફાઇલ. ક્લોરોફાઇલ પણ માટે બનાવવા માટે પણ નાઇટ્રોજન જરૂરી છે. ક્લોરોફાઇલનું કામ શું છે? તો કે એનું કામ સનલાઇટ એબ્ઝોર્બ કરવાનું કામ છે. એન્ઝાઇમ માટે પણ નાઇટ્રોજન જરૂરી છે. એન્ઝાઇમનું કામ શું છે એ પણ મેં તમને કીધું. કેટાલિસ્ટ તરીકે વર્તશે. પ્રોટીન બનાવવા માટે પણ નાઇટ્રોજન જરૂરી છે. એનું કામ શું છે? પ્રોટોપ્લાઝમ બનાવવાનું. પ્રોટોપ્લાઝમનું કામ શું છે? સેલ ડિવિઝન માટે. તો આ બધું મેં તમને ડિટેલની અંદર કીધું કે પ્લાન્ટની અંદર નાઇટ્રોજનનું ફંક્શન શું છે એ તમને કીધું. બરાબર, નાઇટ્રોજન પ્રોટીન બનાવવામાં યુઝ થશે. બરાબર, એમિનો એસિડ બનશે. એમિનો એસિડ કેનું બનેલું હશે? એમિનો એસિડમાંથી શું બનશે? પ્રોટીન બનશે. પ્રોટીનમાંથી પ્રોટોપ્લાઝમ બનશે. બરાબર, તો આ બધા પ્રોટીન છે, એન્ઝાઇમ છે, ક્લોરોફાઇલ છે, એ બધા માટે કેની જરૂરી છે? નાઇટ્રોજનની જરૂર વધારે છે. જો નાઇટ્રોજન હશે નહીં પ્લાન્ટની અંદર, નાઇટ્રોજન ડેફિશિયન્સી વર્તાશે તો શું થશે? ડેફિશિયન્સી રિડ્યુસ ધી ગ્રોથ ઓફ પ્લાન્ટ. પ્લાન્ટનો ગ્રોથ કેવો થઈ જશે? ઘટી જશે. જો નાઇટ્રોજન એની અંદર પ્રેઝન્ટ નહીં હોય, એબ્સન્સ હશે, ડેફિશિયન્સ હશે, તો એને શું કહેવાશે? ક્લોરોસિસ કહેવાશે. શું કહેવાશે? ક્લોરોસિસ. નાઇટ્રોજન ડેફિશિયન્સ હશે તો એને શું કહેવાશે? ક્લોરોસિસ કહેવાશે. શું કહેવાય? ક્લોરોસિસ. તો જ્યારે પણ નાઇટ્રોજન ઓછો હશે, નાઇટ્રોજન પ્રેઝન્ટ નહીં હોય કેની અંદર? પ્લાન્ટની અંદર, એટલે પ્રોટીન નહીં બને, સેલ ડિવિઝન નહીં થાય, એટલે ગ્રોથ એટલો બધો થશે નહીં. તો નાઇટ્રોજન ઇટ ઇઝ અ મોસ્ટ એસેન્શિયલ રિક્વાયરમેન્ટ ફોર ધી પ્લાન્ટ ગ્રોથ. પ્લાન્ટના ગ્રોથ માટે નાઇટ્રોજન સૌથી વધારે જરૂરી છે. સૌથી વધારે જોશે કોણ? જોશે નાઇટ્રોજન. તો નાઇટ્રોજનની ડેફિશિયન્સી થશે તો રિડ્યુસ ધી ગ્રોથ ઓફ પ્લાન્ટ. પ્લાન્ટનો ગ્રોથ કેવો થઈ જશે? ઘટી જશે. બરાબર, ઇટ ઇઝ અ યુઝ ફોર ધી વેજીટેટિવ ગ્રોથ ફોર ધી પ્લાન્ટ. સૌથી વધારે નાઇટ્રોજન જરૂરી છે ઝડપથી ગ્રોથ વધવા માટે, વેજીટેટિવ ગ્રોથ માટે નાઇટ્રોજન ઇટ ઇઝ ઓલ્સો રિક્વાયર્ડ. નાઇટ્રોજન સૌથી વધારે જોશે. જો નાઇટ્રોજન ઓછો હશે, નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું હશે તો શું થશે? ગ્રોથ વધશે નહીં, ડેફિશિયન્સી થશે. ડેફિશિયન્સી થશે એટલે શું થશે? યલો કલરના લીવ્સ થઈ જશે. જે લીવ્સ હશે એની ઉપરનો ભાગ કેવો હશે? યલો હશે. હું તમને એક પિક્ચર દેખાડું એટલે તમને વધારે ખ્યાલ આવે. સો ધીસ ઇઝ ધી પિક્ચર ઓફ લીવ્સ. બરાબર, લીવ્સનું પિક્ચર છે. એની અંદર યલો કલર જોવા મળે બિકોઝ ઓફ નાઇટ્રોજન ડેફિશિયન્સી. ક્લોરોસિસને લીધે શું થાય? નાઇટ્રોજન ડેફિશિયન્સી છે, એટલા માટે આ જે લીવ્સ છે એ યલો કલરના છે. આ શું બતાવે છે? કે આની અંદર નાઇટ્રોજન ડેફિશિયન્સી છે. તો આ જો સૌથી પહેલાં જે લીવ્સ હશે એની શરૂઆત યલો થવાની ક્યાંથી થશે? વી શેપમાં થશે. કઈ રીતનું? આ જો અહીંયા વી શેપ છે, અહીંયા પણ વી શેપ છે. આ જ રીતનું શું થશે? નાઇટ્રોજન ડેફિશિયન્સી થશે એટલે શું થશે? સૌથી આગળનું લીવ્સ હશે એ કેવું પડવા માંડશે? યલો પડવા માંડશે. ઇટ મીન્સ ધેટ નાઇટ્રોજન ડેફિશિયન્સી ઇઝ ધેર. તો નાઇટ્રોજન ડેફિશિયન્સીને લીધે આ ક્લોરોસિસ થશે. યલો કલરના જે લીવ્સ થઈ ગયા એ ક્લોરોસિસ કહેવાશે. નાઇટ્રોજનની ડેફિશિયન્સી છે, નાઇટ્રોજન વધારે પ્રમાણમાં હશે નહીં. તો નાઇટ્રોજન સૌથી વધારે જરૂરી છે ફોર ધી વેજીટેટિવ ગ્રોથ ઓફ પ્લાન્ટ. પ્લાન્ટના ઝડપથી ગ્રોથ માટે નાઇટ્રોજન જરૂરી છે. ડેફિશિયન્સી હશે તો એનો ગ્રોથ રિડ્યુસ થશે, ગ્રોથ ઘટી જશે અને લીવ્સ કેવા થઈ જશે? યલો કલરના થઈ જશે. હવે જો વધારે પ્રમાણમાં તમે નાઇટ્રોજન નાખી દો, જો વધારે પ્રમાણમાં કોઈ પ્લાન્ટની અંદર નાઇટ્રોજન હશે તો શું થશે? એને ટોક્સિસિટી કહેવાય. જો વધારે પ્રમાણમાં કોઈ મેક્રોન્યુટ્રિયન્ટ પ્રેઝન્ટ હોય કોઈ પ્લાન્ટની અંદર, વધારે તમે નાઇટ્રોજન દીધો અને પ્લાન્ટે વધારે પ્રમાણમાં નાઇટ્રોજન લઈ લીધો, તો વધારે પ્રમાણમાં જો નાઇટ્રોજન પ્રેઝન્ટ હોય તો એને શું કહેવાય? ટોક્સિસિટી કહેવાય. કોઈ પણ મેક્રોન્યુટ્રિયન્ટ વધારે પ્રમાણમાં હોય, જરૂરિયાત કરતાં વધારે પ્રમાણમાં હોય તો એને શું કહેવાય? ટોક્સિસિટી કહેવાય. ઝેરી થઈ જાય. બરાબર, એ ટોક્સિક મેક્રોન્યુટ્રિયન્ટ ફોર ધી પ્લાન્ટ. પ્લાન્ટ માટે એ ટોક્સિક છે. તો નાઇટ્રોજનનું પ્રમાણ વધી જાય તો શું થઈ જાય? પ્લાન્ટનો ગ્રોથ બહુ વધી જાય.
પ્લાન્ટનો ગ્રોથ એકદમ વધી જાય અને એનો કલર ડાર્ક ગ્રીન હશે, એકદમ ડાર્ક ગ્રીન કલરનું પ્લાન્ટ હશે. એનો મતલબ કે ટોક્સિસિટી ઓફ નાઇટ્રોજનનું પ્રમાણ આની અંદર સૌથી વધારે છે. એની સાઇડ ઇફેક્ટ શું થશે? જે ફ્રૂટ હશે એ ફ્રૂટ આવશે નહીં. કોઈ પણ તમારે પ્રોડક્શન જોતું હશે તો એની અંદર ઈલ્ડ એટલી બધી મળશે નહીં. તો ઈલ્ડમાં ઘટાડો થશે વેનએવર ટોક્સિસિટી ઓફ ધી નાઇટ્રોજન ઇઝ ધેર. નાઇટ્રોજન જો વધી જશે તો એનો ગ્રોથ વધશે, ડાર્ક ગ્રીન કલર થશે અને ડાર્ક ગ્રીન કલર થશે તો એની અંદર ફ્રૂટ કંઈ લાગશે નહીં, ખાલી ગ્રોથ જ રહેશે પણ કંઈ એમાં પાંદડા ફ્લાવર કે ફ્રૂટ એની અંદર લાગશે નહીં, બિકોઝ ઓફ ટોક્સિસિટી ઓફ નાઇટ્રોજન વધવાને કારણે ફ્રૂટ કે ફ્લાવર લાગશે નહીં, પર્સન્ટેજ યીલ્ડ એટલી બધી મળશે નહીં. ક્યારે નાઇટ્રોજન ટોક્સિસિટી હશે ત્યારે, નાઇટ્રોજન વધારે હશે ત્યારે પ્લાન્ટનો ગ્રોથ બહુ વધારે થશે, બરાબર, પણ એની અંદર જે ફળ અને ફૂલ આવવા જોઈએ એટલા પ્રમાણમાં આવશે નહીં જો નાઇટ્રોજન વધી જશે તો. ફળ અને ફ્રૂટ માટે કાર્બન બહુ જરૂરી છે. કાર્બન જેમ વધારે હશે પ્લાન્ટની અંદર, જેમ કાર્બન વધારે હશે પ્લાન્ટની અંદર, એમ ફ્રૂટ અને ફૂલ ને એ બધું વધારે આવશે. તો પર્સન્ટેજ ઈલ્ડી વધારવા માટે તમારે શું જોશે? કાર્બન ડાયોક્સાઇડ વધારે જોશે, કાર્બન વધારે જોશે. જો નાઇટ્રોજન વધારે આવી જશે તો ફ્રૂટ લાગશે નહીં, ફળ લાગશે નહીં. જે તમારે ગ્રોથ જોઈએ, ગ્રોથ તો મળી જશે પણ ફળ અને ફૂલ આવશે નહીં, ઈલ્ડ એટલી બધી મળશે નહીં. તો આ છે નાઇટ્રોજનનું ફંક્શન ઇનટુ ધી પ્લાન્ટ. પ્લાન્ટની અંદર નાઇટ્રોજનનું ફંક્શન છે. હવે જોઈએ નાઇટ્રોજન કઈ સ્વરૂપમાં આપણે આપી શકીએ. ફર્ટિલાઇઝર સ્વરૂપમાં આપણે આપી શકીએ, યુરિયા, બરાબર, એમોનિયમ નાઇટ્રેટ, બરાબર, એમોનિયમ નાઇટ્રેટના સ્વરૂપમાં પણ આપણે શું આપી શકીએ? નાઇટ્રોજન આપી શકીએ. એનપીકેના સ્વરૂપમાં પણ નાઇટ્રોજન આપણે પ્લાન્ટને આપી શકીએ. આ છે ફર્ટિલાઇઝર, સિન્થેટિક ફર્ટિલાઇઝર છે, યુરિયા છે, એમોનિયમ નાઇટ્રેટ છે, એનપીકે છે. તો એના સ્વરૂપમાં આપણે નાઇટ્રોજન સોઇલને આપી, સોઇલ કેને દેશે? પ્લાન્ટને દેશે. કઈ રીતે આપશે એ હું તમને નાઇટ્રોજન સાયકલની અંદર વધારે સમજાવીશ, એટલે સમજાઈ જશે. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી ફંક્શન ઓફ નાઇટ્રોજન ઇન્ટુ ધી પ્લાન્ટ.